સો हाय फ्रेंड्स, हूँ छूँ संजय। તમે જોઈ રહ્યા છો વોઇસ ઓફ એજ્યુકેશન ગુજરાતી યુટ્યુબ ચેનલ। તો આ યુટ્યુબ ચેનલમાં તમામ ભાઈઓ તથા બહેનોનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, આજનો જે વિડીયોનો ટોપિક છે જેમાં આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ અને સ્ટેપ બાય સ્ટેપ જોવાના છે કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે શિક્ષણ સહાયકની ભરતી આવી છે તો તેમનું ફોર્મ તમારે ઘર બેઠા પીસી અથવા મોબાઈલમાં તમે કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ ભરી શકશો તેમની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ। તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ। તમારે હોસ્ટેલને લગતી હોય, સ્કોલરશિપને લગતી હોય, એજ્યુકેશનને લગતી, ભરતીને લગતી કે એડમિશનને લગતી એજ્યુકેશનની તમામ અપડેટ તમને આ ચેનલમાં મળતી રહે છે। તમારે ફોર્મ સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે ભરવો જોઈએ તેની સંપૂર્ણ માહિતી હું મિત્રો આ ચેનલમાં તમને આપતો રહું છું। તો જો મિત્રો તમે નવા હોય તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબર કરી રાખજો અને વિડીયો પસંદ આવે તો લાસ્ટમાં એક લાઇક કરવાનું ભૂલતા નહીં। તો સૌપ્રથમ મિત્રો વાત કરું તો અહીંયા જે જોઈ શકો છો કે તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન। એ સર્ચ કરશો એટલે તમારી સમક્ષ જે પહેલી વેબસાઇટ આવશે એના પર તમે ઓકે આપશો। હવે આ 3 ડોટ પર ક્લિક કરીને તમે લોકો ડેસ્કટોપ સાઇટ કરી લેશો જેથી કરીને તમને મોટી સ્ક્રીન મોબાઈલમાં જોવા મળે। તમે પીસીમાં હશો તો કોઈ પણ પ્રકારની તમારે આવું કરવાનું નથી। હવે અહીંયા ઓપ્શન જોવા મળશે રિક્વાયરમેન્ટ, એના પર તમે ઓકે આપશો। રિક્વાયરમેન્ટ ઉપર ઓકે આપશો એટલે જે ફોર્મ ભરવાનું મેનુ છે એમાં હવે ધીરે ધીરે આપણે જઈએ। તો અહીંયા તમે માહિતી જોવી હોય તો વ્યૂ મોર પર ઓકે આપશો એટલે તમારા મોબાઈલમાં અથવા પીસીમાં એક પીડીએફ ડાઉનલોડ થઈ જશે। ત્યાં તમે આરામથી વાંચી શકો છો। તમે આરામથી વાંચી અને ત્યાર પછી તમે ફોર્મ છે તે ભરી શકો છો। તો એ જે ઓનલાઈન રિક્વાયરમેન્ટ પોર્ટલ છે એના પર તમે લોકો ઓકે આપશો। એના પર ઓકે આપશો ત્યાર પછી સ્ક્રોલ ડાઉન કરીને તમે નીચે આવશો તો અહીંયા તમને અલગ અલગ ઓપ્શન જોવા મળશે। તમારે અહીંયા જુઓ સેકન્ડ નંબર કે આસિસ્ટન્ટ ગુજરાતી મીડિયમ, મરાઠી મીડિયમ, હિન્દી મીડિયમ, ઉર્દુ મીડિયમ અને ઉડિયા મીડિયમ। તો આમાંથી તમારે જેમાં એપ્લાય કરવું હોય એમાં તમે એપ્લાય કરી શકો છો। અહીંયા ડિટેલનું જો ઓપ્શન છે એના પર તમે ઓકે આપશો તો પીડીએફ છે એ પણ તમારે ડાઉનલોડ થઈ જશે। ગુજરાતી મીડિયમમાં તમારે એપ્લાય કરવું હોય તો સામે તમને એપ્લાય નાવનું ઓપ્શન જોવા મળશે, એના પર તમે ઓકે આપશો। એપ્લાય નાવના બટન પર તમે ઓકે આપશો એટલે તમારું જે મેનુ હશે ફોર્મ ભરવાનું એ તમારી સમક્ષ ખુલી। પ્રથમ તમારે આમાં એન્ટર થવા માટે તમારે રજિસ્ટ્રેશન છે તે કરવું ફરજિયાત હોય છે। તો રજિસ્ટ્રેશન કરવા માટે તમે લોકો રજિસ્ટ્રેશનનું જે પેજ છે એમાં આવશો। રજિસ્ટ્રેશનના પેજમાં તમે આવશો એટલે નીચે તમને જોવા મળશે યુઝર રજિસ્ટ્રેશન। તમારું પહેલેથી ઓલરેડી રજિસ્ટ્રેશન થયેલું હોય તો તમે ફોરગેટ પાસવર્ડ કરીને ફરીથી પાસવર્ડ છે તે મેળવી શકો છો, અથવા તમને આઈડી પાસવર્ડ ખબર હોય તો તમે ઈમેલ આઈડી કે પાસવર્ડની મદદથી તમે લોગિન પણ કરી શકો છો। તમે નવા યુઝર હોય તો તમે યુઝર રજિસ્ટ્રેશન છે એના પર ઓકે આપશો। એના પર ઓકે આપશો એટલે અહીંયા ડિટેલ થોડી ખુલી જશે। અહીંયા તમારે તમારું ઈમેલ આઈડી, ત્યાર પછી ફરીથી બીજી વાર ઈમેલ આઈડી, મોબાઈલ નંબર અને ફરીથી કન્ફર્મ મોબાઈલ નંબર, તો 2 વાર તમારે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર તમારે નાખી દેવાનું છે। ત્યાર પછી તમે અહીંયા ટીક કરી દેશો। ત્યાર પછી જે કેપ્ચા દેખાય છે કેપ્ચા તમે એન્ટર ટેક્સ્ટ લખેલું છે ત્યાં તમે એન્ટર કરશો અને ત્યાર પછી તમે નેક્સ્ટ પર ઓકે આપશો એટલે તમારા મોબાઈલમાં અને ઈમેલમાં એક ઓટીપી આવશે। ઓટીપી તમે નાખી દેશો એટલે તમારું સક્સેસફુલી વેરિફિકેશન થઈ જશે અને ત્યાર પછી તમારું લોગિન છે તે ઓટોમેટિક જ પેજમાં આવી જશે। ત્યાર પછી તમારા લોકોને લોગિન કરવાનું છે। તો અહીંયા હું તમને લોકોને લોગિન કરીને આગળની પ્રોસેસ બતાવું। તમારું સક્સેસફુલી રજિસ્ટ્રેશન થઈ ગયા પછી અહીંયા તમે તમારો મોબાઈલ નંબર, ત્યાર પછી નીચે તમે પાસવર્ડ નાખીને ત્યાર પછી લોગિન કરશો એટલે ઓટોમેટિક તમે લોગિન પેજમાં પહોંચી જશો। તો અહીંયા જો મારું સક્સેસફુલી લોગિન છે તે થઈ ગયું છે। હવે અહીંયા તમારી પ્રોફાઇલ અપડેટ કરવી હોય તો માય પ્રોફાઇલમાં જઈને તમારી પ્રોફાઇલ તમે અપડેટ કરવા માટે એડિટ પ્રોફાઇલ પર ઓકે આપશો તો તમારી પ્રોફાઇલ છે તે ખુલી જશે ને તો પ્રોફાઇલ પણ અપડેટ કરી શકો છો। ત્યાર પછી અહીંયા તમે નીચે આવશો તો અહીંયા તમને જોવા મળશે તમારે જેમાં એપ્લાય કરવું એ તમામ ઓપ્શન તમારી સમક્ષ ખુલી જશે। આમાંથી તમારે જેમાં એપ્લાય કરવું એમાં તમે એપ્લાય કરી શકો છો। બીજા નંબરનો ઓપ્શનમાં મેં એપ્લાય કરેલી છે તો તમે જોઈ શકો છો કે ત્યાં એપ્લાયડનું ઓપ્શન છે તે આવી ગયું છે। તો એ એપ્લાય અહીંયા તમારે જેમાં એપ્લાય કરવું હોય, તમે ઉદાહરણ તરીકે મરાઠી મીડિયમ કે હિન્દી મીડિયમમાં એપ્લાય કરવું હોય તો સામે જે એપ્લાય નામનું ઓપ્શન છે એના પર તમે ઓકે આપશો। એના પર તમે ઓકે આપશો એટલે એ તમારી સમક્ષ ખુલી જશે। તો અહીંયા મેં ઓલરેડી પહેલાં એપ્લાય કરેલી હતી તો એ રીતે હું તમને લોકોને સમજાવું કે તમારે કઈ રીતે એપ્લિકેશન કરવાની છે। અહીંયા સામે તમને ફોર્મ નંબર જોવા મળશે, ત્યાર પછી પીઆરઓ નંબર તમને જોવા મળશે। હવે અહીંયા 4 સ્ટેજ તમારે પૂરા કરવાની છે। પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ, એક્સપિરિયન્સ ડિટેલ અને ડોક્યુમેન્ટ ડિટેલ। તો પહેલું છે પર્સનલ ડિટેલ, એના પર હું ઓકે આપું જેથી કરીને તમને લોકોને ખ્યાલ આવે। સૌપ્રથમ અહીંયા તમારે નામ લખવાનું છે। પ્રથમ નામ તો અહીંયા જો મેં નામ લખેલું છે એ મુજબ તમારે નામ લખવાનું છે। નામ અહીંયા તમારે ફક્ત તમારે લિવિંગ સર્ટિફિકેટ મુજબ જ તમારે લખવાનું છે, બીજા કોઈ ડોક્યુમેન્ટ મુજબ નહીં। ત્યાર પછી ફાધર નેમ અહીંયા તમારે ફિલ કરવાનું છે લિવિંગ સર્ટિફિકેટ મુજબ। અહીંયા જો કોઈ પણ બહેનના મેરેજ થયેલા હોય તો પાછળ એના પતિનું નામ લખે તો એને મેરેજ સર્ટિફિકેટ છે તે કમ્પલસરી છે। ત્યાર પછી નીચે અહીંયા પોતાની જે સરનેમ હશે એ સરનેમ અહીંયા તમારે લખી નાખવાની છે। ત્યાર પછી અહીંયા હવે તમારું પર્સનલ ડિટેલ ફિલ કરવાની છે। તો અહીંયા એડ્રેસ, તો તમારું જે સંપૂર્ણ એડ્રેસ છે એ તમારે વ્યવસ્થિત એડ્રેસ લખી નાખવાનું છે। અહીંયા મેં ફક્ત ડેમો માટે લખેલું છે, તમારું જે વ્યવસ્થિત એડ્રેસ છે તમારે લખી નાખવાનું છે। ત્યાર પછી તમે સ્ટેટ પર ઓકે આપશો એટલે જેટલા સ્ટેટ છે તમામ સ્ટેટ ખુલી જશે। એમાંથી તમારું જે સ્ટેટ હોય તમે સિલેક્ટ કરી શકો। જે ગુજરાતના હોય એ ગુજરાત જ રહેવા દેશે। ત્યાર પછી સિટી પર તમે ઓકે આપશો તો અહીંયા સિટી તમારો છે એ ખુલી જશે। જો સિટી તમારું ના ખુલે તો તમે અધર સિલેક્ટ કરશો અને ત્યાર પછી નીચે તમારું જે સિટી હશે એ લખી નાખશો।
ત્યાર પછી તમારું જે ડિસ્ટ્રિક્ટ હશે એ તમે આમાં લખી નાખશો, ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો. ત્યાર પછી પિનકોડ હશે આમાં લખી નાખશો. નેશનાલિટી ઇન્ડિયન છે તે ઓટોમેટિક આવી જશે, એ તમે ફિલ કરી દેશો. હવે આ તમારું આ એડ્રેસ અને પરમનન્ટ એડ્રેસ અને પ્રેઝન્ટ એડ્રેસ બંને સેમ હશે તો અહીંયા તમે ટીક માર્ક મારશો એટલે આ સામેનું છે એ ઓટોમેટિક જ કોપી થઈ જશે. જો એ બંને અલગ અલગ હોય તો તમારે અલગ અલગ સિલેક્ટ કરવું પડશે. ત્યાર પછી STD કોડને એ છે એ તમે બ્લેન્ક છોડી શકો છો. ત્યાર પછી અહીંયા તમને તમારો જે મોબાઈલ નંબર હશે એ જોવા મળશે. તમારો વોટ્સઅપ નંબર નાખવો હોય તો તમે આમાં નાખી શકો છો. ત્યાર પછી બ્લડ ગ્રુપમાં તમે ઓકે આપશો. તમારું જે બ્લડ ગ્રુપ હશે એ તમે સિલેક્ટ કરી લેશો. એ કમ્પલસરી નથી, જો તમને લોકોને ખબર હોય તો તમે સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી સામે તમને તમારું જે ઈમેલ ID હશે એ જોવા મળશે. હવે અહીંયા તમે જેન્ડર મેલ કે ફિમેલ જે હોય તે સિલેક્ટ કરજો. ભાઈ હશે તો મેલ કરશે, બહેન હશે તો ફિમેલ સિલેક્ટ કરશે. ત્યારબાદ તમારી જે જન્મ તારીખ હશે એ તમે આમાં ઓકે આપશો એટલે એક કેલેન્ડર ખોલી જશે. એમાંથી તમારી જે જન્મ તારીખ હશે એ તમે સિલેક્ટ કરી લેશો. ત્યાર પછી નીચે અહીંયા આધાર કાર્ડનો જે નંબર છે એ તમારે ફિલ કરી દેવાનો છે. આધાર કાર્ડનો નંબર તમારે આમાં ફરજિયાત છે, એ તમારે નાખવો જ પડશે. ત્યાર પછી તમારો જે ચૂંટણી કાર્ડનો નંબર હોય તમે આમાં નાખવો હોય તો નાખી શકો, એ કમ્પલસરી નથી. ત્યાર પછી તમે કેટેગરી પર ઓકે આપશો એટલે SC ST SCBC જે કેટેગરી છે એ ખુલશે. એમાંથી તમારી જે કેટેગરી છે એ તમારે સિલેક્ટ કરી લેવાની છે. ત્યાર પછી મેરેજ સ્ટેટસ, તો આમાં તમે મેરેજ થયેલા છે, અનમેરિડ છે, ડિવોર્સ થયેલા છે, વિધવા છે, જે હોય તમે આમાં સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારે હાઇટ અને વેઇટ એ બંને કમ્પલસરી નથી, તમે બ્લેન્ક રાખો હોય તો બ્લેન્ક છોડી શકો છો. તમે ડ્રાઇવિંગ લાઇસન્સની ડિટેલ એ પણ તમારે કમ્પલસરી નથી, જો તમારી પાસે હોય તો નાખી શકો, બાકી તમે બ્લેન્ક છોડી શકો છો. ત્યાર પછી પાન કાર્ડ નંબર એ પણ કમ્પલસરી નથી, તમારે જો પાન કાર્ડ નંબર નાખવો હોય તો તમે નાખી શકો છો. તો પછી મધર ટંગમાં ઓકે આપશો. તમારી જે મધર ટંગ હશે આમાંથી સિલેક્ટ કરી લેવાની છે. તો આપણી મધર ટંગ ગુજરાતી હોય તો ગુજરાતી રહેવા દેશું. ત્યાર પછી ફિઝિકલ હેન્ડીકેપ, તો આમાં જો તમે ફિઝિકલ હેન્ડીકેપ હોય એટલે કે તમે દિવ્યાંગતા ધરાવતા હોય તો તમે યસ કરશો, બાકી તમે લોકો નો રહેવા દેશો. ત્યાર પછી એમ્પ્લોયમેન્ટ ડિટેલ જો હોય તો તમે કરશો, એટલે કે મ્યુનિસિપલમાં એમ્પ્લોય હોય તો તમે કરી શકો, બાકી તમે બ્લેન્ક છોડી શકો છો. ત્યાર પછી લેંગ્વેજનો ભાષાની જાણકારી, તો આમાં તમારે જે ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી, તો તમારે જે ભાષાની જાણકારી હશે એના પર તમે ટિક માર્ક મારી દેશો. જે ભાષાની જાણકારી ન હોય એ તમે નહીં કરશો. ત્યાર પછી તમારું બીજું ઓપ્શન આવશે એજ્યુકેશન ડિટેલ. તો એજ્યુકેશન ડિટેલમાં તમારે જેવું તમે એજ્યુકેશન ડિટેલમાં આવશો એટલે અહીંયા તમને જોવા મળશે. તો એમાં તમારે જેના પર તમે ઓટોમેટિક તમારે એપ્લાય કરવાનું છે એ તમારી સમજ ખુલી જશે કે BA BEd અને ટેટ, કેમ કે એમાં આપણે એપ્લાય કરેલું છે. તો જે અહીંયા ઓટોમેટિક જ ખુલી જશે એની સંપૂર્ણ ડિટેલ તમારે ફિલ કરવાની છે. તો અહીંયા એક્ઝામિનેશન પાસ છે એના પર તમે ઓકે આપશો એટલે તમારી સમજ ખુલશે બેચલર ડિગ્રી. તો બેચલર ડિગ્રી પર તમે ઓકે આપશો, એના પર તમે ઓકે આપશો એટલે એકચ્યુઅલ ડિગ્રી તમારી સમક્ષ ખુલશે. તો આમાં તમારે પહેલું ઓપ્શન છે એ બેચલર ઓફ આર્ટ્સ. જો તમે BSc હશે તો તમારે BScનું ખુલશે. કોમર્સના સ્ટુડન્ટ હશે તો BComનું ખુલશે. તો એ બેચલર ઓફ આર્ટ્સ તમે સિલેક્ટ કરશો. ત્યાર પછી ઇન્સ્ટિટ્યૂટ, તો આમાં તમારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય, ભક્તિ કવિ યુનિવર્સિટી હોય, વીર નર્મદ યુનિવર્સિટી હોય, સરદાર પટેલ યુનિવર્સિટી હોય, જે પણ યુનિવર્સિટી હશે એનું સંપૂર્ણ નામ તમે ફિલ કરશો. એટલે પાસિંગ મંથ અને યર, તો તમે કયા મહિનામાં અને કયા વર્ષમાં પાસ કરેલું છે એ તમારે આમાં ફિલ કરવાનું છે. ત્યાર પછી તમારો જે મેઇન સબ્જેક્ટ હશો એ આમાં ઓકે આપશો એટલે તમારો જે મેઇન સબ્જેક્ટ હશે એ તમે આમાંથી સિલેક્ટ કરી લેવાનો છે. ત્યાર પછી તમે નીચે આવશો તો અહીંયા પર્સન્ટેજ કે તમારે CGPA કે GPA જે હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. તો પર્સન્ટેજમાં આપણે ઓકે આપશું, તમારું જે હોય એ મુજબ તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી પર્સન્ટેજ તમારે જેટલા હોય 80 90 જે પણ હોય એ તમે ફિલ કરી લેશો. ત્યાર પછી તમે કેટલા ટ્રાય પાસ થયા એ તમારે આમાં ફિલ કરવાનું છે. એ કર્યા પછી તમે એડ ક્વોલિફિકેશન પર ઓકે આપશો એટલે જે સ્નાતકની ડિગ્રી હશે એ તમારે ઓટોમેટિક અહીંયા નીચે જુઓ ઓટોમેટિક એડ થઈ જશે. તમને સમજાય માટે જુઓ બેચલર ઓફ આર્ટ, ત્યાર પછી ઇન્સ્ટિટ્યૂટ, ત્યાર પછી પાસિંગ મંથ અને યર, સબ્જેક્ટ જોઈ શકશો, સ્કોર ટાઈપ જોઈ શકશો. આમાં ગ્રેડ હોય તો તમને ગ્રેડ જોવા મળશે, પર્સન્ટેજ એટલે પર્સન્ટેજ જોવા મળે. ત્યાર પછી ટકા કેટલા છે એ તમને જોવા મળશે, કેટલા ટ્રાય પાસ થાય એ જોવા મળશે. તમારે અપડેટ કરવું હોય તો તમે અપડેટ પણ કરી શકો છો. તો આવી રીતે તમે બેચલર ઓફ આર્ટ્સ કરશો એટલે નહીં ચાલે. ત્યાર પછી તમારે BEd અને ટેટની જે ડિટેલ છે એ પણ ફિલ કરવી પડશે. તો ત્યાર પછી તો ફરીથી તમે બેચલર ડિગ્રી પર ઓકે આપશો. ત્યાર પછી બેચલર ઓફ આર્ટ્સ છે ત્યાં તમે ઓકે આપશો તો બેચલર ઓફ એજ્યુકેશન લેશો. હવે તમારે જેવી રીતે આપણે બેચલર ઓફ આર્ટ્સની ડિટેલ નાખીએ એવી રીતે તમારે બેચલર ઓફ એજ્યુકેશનની ડિટેલ છે આમાં નાખવાની છે. એવી જ રીતે તમારે ફરી એક્ઝામિનેશન પાસમાં આવશો તો હવે તમારે ટેટની ડિટેલ છે એ નાખવાની રહેશે. તો જેવી રીતે આપણે બેચલર ઓફ આર્ટ્સની ડિટેલ નાખીએ એવી રીતે તમારે ટેટની ડિટેલ છે તે નાખવાની છે. તમે જો મેં જેવી રીતે ડિટેલ નાખેલી છે એવી રીતે બેચલર ડિગ્રી, ત્યાર પછી BEd અને ટેટની ડિટેલ નાખવાની છે. આ ત્રણેય ડિટેલ તમારે ફિલ કરવી ફરજિયાત છે, બાકી તમારું ફોર્મ છે તે રિજેક્ટ થશે. તો ડિટેલ નાખ્યા પછી તમને આની જે એજ્યુકેશન ડિટેલ છે એ સક્સેસફુલી થઈ જશે. ત્યાર પછી તમે એક્સપિરિયન્સ ડિટેલ છે એમાં આવી જશો. એક્સપિરિયન્સ ડિટેલમાં આવી ગયા પછી હવે અહીંયા તમારે એક્સપિરિયન્સ છે અનુભવ એની ડિટેલ નાખવાની છે. તો સૌપ્રથમ અહીંયા તમારે જ્યાંનો અનુભવ છે એનો નેમ ઓફ ઇન્સ્ટિટ્યુશન, તમારે તો જે સ્કૂલ કોલેજ યુનિવર્સિટી સંસ્થાની માહિતી હોય તમે ફિલ કરશો. તમે ફૂલ ટાઈમ હતા કે પાર્ટ ટાઈમ હતા એ તમારે આમાં સિલેક્ટ કરવાનું છે. એમાં ફૂલ ટાઈમ જ આવશે. કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી તમારે અનુભવ છે એ તમારે લખવાનું છે. તો અહીંયા તમે ફોર્મ ડેટમાં ઓકે આપશો તો કેલેન્ડર ખુલી જશે. એવી રીતે કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી તમે
અનુભવ છે એ ટુ ડેટમાં કરશો તો ત્યાં પણ કેલેન્ડર ખુલી જશે. એ કર્યા પછી તમે કયા હોદ્દા પર તમે ક્યાં શિક્ષક તરીકે નોકરી કરીને ડિટેલ નાખવાની છે. તો અહીંયા તમારે જે તમારું ડેઝિગ્નેશન હતું એ તમે નાખી દેવાનું છે. તમારા મહિનાની સેલેરી કેટલી હતી એ તમારે આમાં ફિલ કરી દેવાની છે અને ત્યાર પછી એડ એક્સપિરિયન્સ છે એના પર તમે ઓકે આપશો એટલે એ પણ તમારે એડ થઈ જશે. તમારે 1 થી 2 થી વધારે એક્સપિરિયન્સ હોય તો તમે એ પણ નાખી શકો છો. ત્યાર પછી તમે ડોક્યુમેન્ટ ડિટેલમાં આવી જશો. હવે અહીંયા તમારે જે ડોક્યુમેન્ટની વિગત આપવાની છે એના પર તમે ઓકે આપશો. તો ઉદાહરણ તરીકે તમારી પાસે બર્થ સર્ટિફિકેટ હોય તો એના પર ઓકે આપશો, એલસી હોય તો એના પર ઓકે આપશો, જાતિનો દાખલો હોય તો એના પર ઓકે આપશો. આમાં જે ઘણા ડોક્યુમેન્ટ કમ્પલસરી છે એ બધા પર તમારે ઓકે આપते જવાનું છે. એટલે કે આ ડોક્યુમેન્ટ તમારે જ્યારે પણ જ્યાં માંગશે ત્યારે તમારે રજૂ કરવા પડશે. તમારે જે માર્કશીટ હોય એના પર તમારે ઓકે આપતું જવાનું છે. ત્યાર પછી તમે સ્ક્રોલ ડાઉન કરી નીચે આવશો તો અહીંયા જે કેપ્ચા તમને જોવા મળશે એ કેપ્ચા તમારે આમાં નાખી દેવાના છે. એ કેપ્ચા નાખી દીધા પછી તમે નીચે આવશો ને અહીંયા તમે યસ પર ઓકે આપશો એટલે સક્સેસફુલી તમારું ફોર્મ છે તે ભરાઈ જશે. ફોર્મ તમારું કન્ફર્મ થઈ ગયા પછી મિત્રો તમારે ફોટો અને સિગ્નેચરને એવા તમારા ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના છે. એ ડોક્યુમેન્ટ સિમ્પલ હોય છે, કોઈ પણ અપલોડ કરી શકે એટલે એની માહિતી હું તમને નહીં આપું. તમારે ફોટો અને સિગ્નેચર અને જે ડોક્યુમેન્ટ અપલોડમાં માંગશે એ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરી દેવાના છે. અને ત્યાર પછી તમારું ફીઝનું જે પેમેન્ટનું ઓપ્શન હોય છે જેને પેમેન્ટ આવતું હશે એને પેમેન્ટ કરી દેવાનું છે. અને ત્યાર પછી તમારું સક્સેસફુલી ફોર્મ છે તે ગણા છે. અહીંયા તમે વાંચી શકો છો કે અરજીમાં આ વેબસાઇટ ઉપર ફરજિયાત કન્ફર્મ અને ફી ભર્યા બાદ જ માન્ય ગણાશે. અને ત્યાર પછી તમારી સક્સેસફુલી સબમિટ થઈ જશે. ત્યાર પછી આની પીડીએફ તમે ડાઉનલોડ કરીને મોબાઈલ કે પીસીમાં સેવ કરી શકો છો અથવા તમે આની પ્રિન્ટ પણ મેળવી શકો છો. તો આ ઉપરાંત પણ મિત્રો વિડીયોમાં તમને કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો અવશ્ય મને કોમેન્ટ્સ કરજો.